नमस्कार विद्यार्थी मित्रों, कृष्णा कन्या विद्या संकुल गुंदरण तेमज श्री विवेकानंद विनय मंदिर तलाड़ा नी यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत है। हवे आजना लेक्चर नी अंदर आपणे धोरण 9 ना विज्ञान विषय बात करवाना छे। तो एनी अंदर जे आपणे 8मुं चैप्टर गति छे एना विषय अभ्यास छे करता था। तो पहला लेक्चर नी अंदर आपणे गति छे एनी जे प्रस्तावना छे एना विषे बात छे करी थी कि भाई आपणे आजूबाजू नजर करिए तो रोजिंदा जीवननी अंदर तमने घणा बधा पदार्थो छे ए गति करता जोवा मळशे। एमाना केटलाक आपणे उदाहरणो छे एनी पण वात छे करी थी। आ सिवाय आपणे आ चेप्टरनी अंदर खास करी अने जे सुरेख गति छे, मतलब कि जो कोई पदार्थ छे ए सीधी रेखामां जो गति करतो होय तो ये सुरेख गति करे छे वो गणी शकाय। तो सुरेख गति नो अभ्यास छे करवानो छे। आ उपरांत आपणे पण जोयुं हतुं कि भाई खरेखर गति छे सुरेख होय, दोलित गति होय, वर्तुळमय गति होय, चाक गति होय। परंतु आपणे आ जे 8मुं चेप्टर छे एमां विशेषतः सुरेख गति करता पदार्थो छे, सुरेखमय गति छे एना विषे अभ्यास छे करवानो छे। तो एनी आपणे वात छे प्रस्तावनानी अंदर करी हती। हवे आपणे खरेखर गति कोने कहेवाय तो एनी पण आपणे व्याख्या जोई हती कि खरेखर कोई पदार्थ छे ए बीजा पदार्थनी सापेक्षे जो समयनी साथे पोताना स्थानमां शुं करतो होय तो कि फेरफार करतो होय तो ए पदार्थ छे ए गति करे छे एवुं आपणे गणी शकीए। एना विशे आपणे वात छे करी हती। एनी अंदर आपणे घणा बधा उदाहरणो छे એ પણ જોયા હતા, પ્રત્યક્ષ ગતિ અને અપ્રત્યક્ષ ગતિ છે એના ઉદાહરણો પણ જોયા હતા। કારણ કે કેટલીક ગતિ છે એ આપણે જોઈ શકીએ છીએ પણ કેટલીક ગતિ છે એને આપણે નિહાળી શકતા, આપણી આંખે જોઈ શકતા નથી, તો એની પણ આપણે વાત છે કરી હતી। પરંતુ આજના લેક્ચરની અંદર સૌપ્રથમ પહેલાં આપણે સંદર્ભ બિંદુ છે, જો તમારે ખરેખર ગતિ છે એનો ખ્યાલ છે મેળવવો હોય તો સૌપ્રથમ આપણે સંદર્ભ બિંદુ છે એના વિશે અભ્યાસ છે કરવો પડે। તો સૌપ્રથમ આપણે સંદર્ભ બિંદુ કોને કહેવું એના વિશે વાત છે કરશું। જો સંદર્ભ બિંદુ એને ઉદ્ગમ બિંદુ તરીકે પણ ઓળખવામાં આવે, ખરેખર કોઈ પણ ગતિમાન પદાર્થ છે એ ક્યાં સ્થાનેથી ગતિ છે એનો પ્રારંભ કરે છે તો એ જે બિંદુ છે એને આપણે કયું કહેશું તો કે ઉદ્ગમ બિંદુ અથવા તો સંદર્ભ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે। તો જોઈને આપણે વ્યાખ્યાયિત કરવું હોય તેવી રીતના કહી શકાય કે પદાર્થનું સ્થાન દર્શાવવા માટે જે નિયત બિંદુનો સંદર્ભ તરીકે ઉપયોગ કરવામાં આવે તેને સંદર્ભ બિંદુ કહે છે। ફરીથી કહું છું કે સંદર્ભ બિંદુ કોને કહેવાય તો કે પદાર્થનું સ્થાન દર્શાવવા માટે જે નિયત બિંદુનો, જે સ્થાનનો, જે બિંદુનો સંદર્ભ તરીકે ઉપયોગ કરવામાં આવે તો તે બિંદુને સંદર્ભ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે। લખીએ આપણે કે પદાર્થનું સ્થાન દર્શાવવા માટે, સ્થાન દર્શાવવા માટે જે નિયત બિંદુને, જે નિયત બિંદુને સંદર્ભ તરીકે ઉપયોગ કરવામાં આવે તેને સંદર્ભ બિંદુ કહે છે। ફરીથી કહું છું કે
संदर्भ बिंदु छे एने उद्गम बिंदु तरीके पण ओळखे शकाय छे। दाखला तरीके तमने एक उदाहरण आपूँ के दाखला तरीके तमारा गामनी अंदर जे तमारी स्कूल छे प्राथमिक शाळा छे तो आपणे एवुं कही शकीए के तमारा गामनी अंदर प्राथमिक शाळा छे ई बस स्टेन्ड थी उत्तर दिशा में 2 किलोमीटर जेटली दूर आवेली छे। तमे एवुं पण कही शको के तमारा गामनी जे प्राथमिक शाळा छे ए रेलवे स्टेशन थी दक्षिण दिशा में 3 किलोमीटर दूर छे आवेली छे। तो जो आ खरेखर बन्ने किस्सानी अंदर जो प्रथम किस्सानी अंदर संदर्भ तरीके कोने लीधुं हतुं क्या स्थाने लीधुं छे तो के बस स्टेन्ड ने लीधुं छे। तो भाई शाळा छे ई उत्तर दिशा में 2 किलोमीटर दूर आवेली छे पण क्यांथी तो के क्यांथी तो के बस स्टेशन थी। तो ये बस स्टेशन छे एने आपणे केना तरीके लीधुं छे तो के संदर्भ बिंदु तरीके लीधुं छे। अने बीजा किस्सानी अंदर आपणे शुं कीधुं छे तो के तमारी जे शाळा छे ए रेलवे स्टेशन थी दक्षिण दिशा में 3 किलोमीटर दूर आवेली छे। तो आ बीजा किस्सानी अंदर संदर्भ बिंदु तरीके कोने लीधुं छे आपणे तो के आपणे कही शकीए के रेलवे स्टेशन। कारण के बीजा किस्सानी अंदर तमारी शाळा छे ई क्यांथी तो के रेलवे स्टेशन थी दक्षिण दिशा में 3 किलोमीटर जेटला अंतरे आवेली छे। तो बीजा किस्सानी अंदर आपणे संदर्भ बिंदु तरीके कोने लीधुं छे तो के रेलवे स्टेशन लीधुं छे। एटले कहेवानो मतलब मारो एवो छे के तमे कोई पण पदार्थ छे ई जे नियत बिंदु थी गति करवानो प्रारंभ करे छे तो ए जे बिंदु छे एने आपणे केना तरीके ओळखी शकीए तो के संदर्भ बिंदु तरीके ओळखवामां આવે છે। અને બીજી એક વાત કે ખરેખર જેમ સંદર્ભ બિંદુ છે બદલાય એમ પદાર્થનું સ્થાન પણ બદલાય। જો પહેલાં આપણે ઉદાહરણ જોયું હતું કે ભાઈ તમે બસ સ્ટેન્ડથી ઉત્તર દિશામાં 2 કિલોમીટર તમારું સ્થાન ક્યાં છે તો કે બસ સ્ટેન્ડ છે ઉદ્ગમ બિંદુ। પરંતુ બીજા કિસ્સાની અંદર ક્યાંથી તો કે ઉદ્ગમ બિંદુ તરીકે કોને લીધું છે તો કે રેલવે સ્ટેશન। તમારું સ્થાન ક્યાં છે તો કે રેલવે સ્ટેશન છે। એટલે જેમ ઉદ્ગમ બિંદુ છે કે સંદર્ભ બિંદુ છે એ બદલાય છે તેમ પદાર્થ છે એના સ્થાનમાં પણ શું જોવા મળે છે ફેરફાર છે જોવા મળે છે। એટલે ઉદ્ગમ બિંદુ એટલે કે સંદર્ભ બિંદુ છે એ બદલાશે એમ પદાર્થ છે એના સ્થાનમાં પણ શું થશે ફેરફાર છે જોવા મળશે। એટલે ખરેખર ગતિનો ખ્યાલ મેળવતા પહેલાં ખરેખર આપણે સંદર્ભ બિંદુ છે એના વિશે ખાસ વાત છે કરવાની છે। તો સંદર્ભ બિંદુ છે કોને કહેવાય હવે તમને બરાબર સમજાઈ ગયું છે કે પદાર્થનું સ્થાન દર્શાવવા માટે જે નિયત બિંદુનો સંદર્ભ તરીકે ઉપયોગ કરવામાં આવે છે તે બિંદુને સંદર્ભ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે। હવે આપણે ખરેખર પદાર્થ છે એની સુરેખ ગતિ છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો થશે। તો પદાર્થ છે એની ગતિનું વર્ણન કરતાં પહેલાં કેટલીક વ્યાખ્યાઓ છે કેટલાક પારિભાષિક શબ્દો છે કે જેનો આપણે વ્યવહારની અંદર પણ ઉપયોગ કરીએ છીએ। તો આ વ્યવહારિક શબ્દો છે એના વિશે પહેલાં સમજણ છે મેળવી લઈએ। તો એની અંદર સૌપ્રથમ પહેલાં આપણે અંતર નામની ભૌતિક રાશિ છે એના વિશે અભ્યાસ છે કરવાનો છે। અંતર અતર નહીં હો યાદ રાખજો, અંતર અને અતરમાં ઘણું અંતર છે એટલે યાદ રાખશું આપણે કે સૌપ્રથમ અંતર નામની અને બીજા શબ્દોમાં કેવું હોય તો પથ લંબાઈ પણ ગણી શકાય, પથ લંબાઈ પણ કહી શકાય। તો સૌપ્રથમ પહેલાં આપણે અંતર નામની ભૌતિક રાશિ છે એના વિશે અભ્યાસ છે કરવાનો થશે। અંતર તો અંતર કોને કહેશું તો બરાબર યાદ રાખજો કે અંતર એટલે શું જો એને તમારે વ્યાખ્યાયિત કરવું હોય તો આપણે કરી શકીએ કે આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થે કાપેલા ગતિપથની કુલ લંબાઈને, ફરીથી કહું છું કે આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થે કાપેલા ગતિપથની કુલ લંબાઈને
अंतर अथवा तो पथ लंबाई तरीके ओळखवामां आवे छे, अथवा तो अंतर अथवा तो पथ लंबाई कहे छे। जो आपणे लख्या के अंतर छे ने व्याख्यायित करवू होय तो आपेला समयगाळामां आपेला समयगाळामां गति करता पदार्थ गति करता पदार्थ कापेला गति पथनी कुल लंबाई ने कुल लंबाई ने अंतर अथवा पथ लंबाई कहे छे। बराबर याद रखो कि अंतर कोने कहवाय तो कि आपेला समयगाळामां गति करता पदार्थे कापेला गतिपथनी कुल लंबाई ने अंतर अथवा तो पथ लंबाई कहे छे। आ उपरांत अंतर छे एने दर्शावा माटेनी संज्ञा तेने एस वडे दर्शावामां आवे छे અને એનો પ્રમાણભૂત એકમ SI એકમ મીટર, એની સંજ્ઞા એમ। બરાબર, તો ખાસ યાદ રાખશું આપણે કે અંતર કોને કહેવાય તો કે આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થ એક આપેલા ગતિપથની કુલ લંબાઈને અંતર અથવા તો પથ લંબાઈ કહે છે, અને એને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે, એસ વડે દર્શાવવામાં આવે, અને એનો પ્રમાણભૂત એકમ SI એકમ મીટર છે। બરાબર, ત્યાર પછીનો જે પારિભાષિક શબ્દ છે એટલે કે ભૌતિક રાશિ છે એ સ્થાનાંતર છે। ખાસ યાદ રાખજો, હવે કેના વિશે અભ્યાસ કરવાનો છે આપણે તો કે સ્થાનાંતર નામની ભૌતિક રાશિ છે એના વિશે વાત છે કરવાના છે। તો જો સ્થાનાંતર કોને કહેવાય તો કે ભાઈ આપણે ખબર છે કે પદાર્થ છે એ એક સ્થાનથી બીજા સ્થાને જાય, પોતાના સ્થાનમાં શું કરે, ફેરફાર છે એ કરે, તો એને આપણે શું કહીશું, સ્થાનાંતર કહીશું। પરંતુ જો એને વ્યાખ્યાયિત કરવું હોય તો શું કરી શકાય તો કે એની બે વ્યાખ્યાઓ છે, બેમાંથી કોઈ એક જે તમને સરળ લાગે એક વ્યાખ્યા છે આપણે યાદ રાખવાની છે। આપણે બે વ્યાખ્યા છે એના વિશે માહિતી છે મેળવશું, તમને જે યોગ્ય લાગે એ વ્યાખ્યા છે તમે લખી શકો છો। તો પહેલું છે સ્થાનાંતર કોને કહેશું આપણે તો કે આપેલા સમયગાળામાં ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં થતા ફેરફારને સ્થાનાંતર કહે છે। લખીએ આપણે કે આપેલા સમયગાળામાં આપેલા સમયગાળામાં ચોક્કસ દિશામાં આપેલા સમયગાળામાં ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં પદાર્થના સ્થાનમાં થતા ફેરફારને સ્થાનાંતર કહે છે। બરાબર, આ સરળ વ્યાખ્યા છે કે આપેલા સમયગાળામાં ચોક્કસ દિશામાં, જો દિશા દર્શાવવી અનિવાર્ય છે, શા માટે તો કે શરૂઆતની અંદર આપણે વાત કરી હતી
કે ખરેખર બે પ્રકારની ભૌતિક રાશિઓ હોય, એક અદિશ હોય અને એક સદિશ હોય. મતલબ કે જે ભૌતિક રાશિને દર્શાવવા માટે માત્ર મૂલ્યની આવશ્યકતા હોય, દિશાની કોઈ પણ જાતની આવશ્યકતા ન હોય, દિશાની જરૂર ન હોય, તો એને કઈ રાશિ કહેશું આપણે? અદિશ રાશિ કહેશું. અને જે ભૌતિક રાશિને દર્શાવવા માટે મૂલ્ય ઉપરાંત દિશાની પણ આવશ્યકતા હોય, તો એને આપણે સદિશ રાશિ કહેશું. તો જો અહીંયા સ્થાનાંતર છે, એને દર્શાવવા માટે મૂલ્યની સાથે સાથે દિશાની પણ જરૂર પડે છે, તો આપણે એવું કહી શકીએ કે સ્થાનાંતર છે એ કેવી રાશિ હશે? તો કે સદિશ હશે. એની પહેલાં આપણે અંતરની વાત કરી, તો અંતર નામની ભૌતિક રાશિ છે એ અદિશ છે. શા માટે? તો કે અંતર છે એને દર્શાવવા માટે માત્ર મૂલ્યની જરૂર પડે, કોઈ પણ પ્રકારની દિશા છે એની આવશ્યકતા પડતી નથી. એટલે અંતર છે એ અદિશ છે, જ્યારે સ્થાનાંતર છે એ સદિશ છે. તો આની હજી એક વ્યાખ્યા છે પણ લખી લઈએ. અથવા બીજી વ્યાખ્યા કેવી થશે? તો કે પદાર્થના ગતિપથના પ્રારંભિક સ્થાનથી, ફરીથી કહું છું કે પદાર્થના ગતિપથના પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીના લઘુત્તમ અંતરને સ્થાનાંતર કહે છે. તો યાદ રાખશું કે પદાર્થના ગતિપથના, કે જે પથ ઉપર પદાર્થ શું કરે છે? ગતિ કરે છે. એટલે પદાર્થના ગતિપથના પ્રારંભિક સ્થાનથી, જ્યાંથી પદાર્થ છે ગતિ કરવાનો પ્રારંભ કરે છે, એને કયું સ્થાન કહેશું? પ્રારંભિક સ્થાન. તો પદાર્થના ગતિપથના પ્રારંભિક સ્થાનથી અંતિમ એટલે કે જ્યાં પદાર્થ છે એ રોકાય છે, છેલ્લું સ્થાન, અંતિમ સ્થાન સુધીના લઘુત્તમ અંતરને સ્થાનાંતર કહે છે. બરાબર? કે પદાર્થનો ગતિપથના એટલે કે પદાર્થ છે એ જે પથ ઉપર, જે રસ્તા ઉપર શું કરે છે? ગતિ કરે છે. એ ગતિપથના પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીના લઘુત્તમ અંતરને શું કહેવામાં આવે? સ્થાનાંતર તરીકે ઓળખવામાં આવે છે. અને એક વસ્તુ એ પણ યાદ રાખશું કે સ્થાનાંતરને દર્શાવવા માટે, કોને દર્શાવવા માટે? સ્થાનાંતરને દર્શાવવા માટેની સંજ્ઞા પણ કઈ છે? એસ વડે જ દર્શાવવામાં આવે છે. અને સ્થાનાંતર છે એનો જે પ્રમાણભૂત એકમ છે, SI એકમ છે, એ પણ કયો છે? મીટર જ છે. ખાસ યાદ રાખજો કે અંતર અને સ્થાનાંતર આ બંનેની સંજ્ઞા અને આ બંનેના જે પ્રમાણભૂત એકમ છે એ બંને કેવા છે? સરખા જ છે. મતલબ કે અંતર છે એને દર્શાવવા માટે પણ એસ સંજ્ઞા છે વપરાય છે, સ્થાનાંતર છે એને દર્શાવવા માટે પણ એસ સંજ્ઞા વપરાય છે. આ ઉપરાંત અંતર છે એનો પ્રમાણભૂત એકમ છે એ પણ મીટર છે, અને સ્થાનાંતર છે એનો પ્રમાણભૂત એકમ પણ કયો છે? મીટર છે. આ એનો પ્રમાણભૂત એકમ છે. પરંતુ બીજા નાના મોટા એકમો છે એનો પણ વ્યવહારની અંદર ઉપયોગ છે કરવામાં આવે છે. આપણને ખબર છે કે અંતરના ઘણા બધા એકમો છે, આપણે મોટે ભાગે કિલોમીટર છે એનો જ ઉપયોગ છે કરતા હોય, તો કિલોમીટર છે. આ ઉપરાંત મીટર છે, એનાથી નાનો મિલીમીટર છે. તો આ બધા વ્યવહારની અંદર ઉપયોગમાં લેવાતા એકમો છે. પરંતુ જો તમને અંતર કે સ્થાનાંતર છે એના
प्रमाणभूत एकमनी वात करवामां आवे, एसआई एकम छे एनी वात करवामां आवे, तो त्यां तमे मिलीमीटर के किलोमीटर छे एनो उल्लेख करी शको नहीं, के सेंटीमीटर छे एनो उपयोग करी शको नहीं। तो प्रमाणभूत एकमनी वात करवामां आवे तो त्यां तमारे क्या एकमनी क्यों एकम दर्शाववो पड़े, तो के मीटर छे એ દર્શાવવો પડે છે। ને કહેવાનો મતલબ મારે એવો છે કે સંદર્ભ બિંદુ, અંતર અને સ્થાનાંતર આ ત્રણ પારિભાષિક શબ્દો છે એના વિશે આપણે છે વાત છે કરી હતી, બરાબર। કે સંદર્ભ બિંદુ કોને કહેવાય, તો કે પદાર્થનું સ્થાન દર્શાવવા માટે જે નિયત બિંદુને સંદર્ભ તરીકે ઉપયોગમાં લેવામાં આવે તેને સંદર્ભ બિંદુ કહેવાય। અંતર છે એની પણ આપણે વ્યાખ્યા લખી, આપેલા સમયગાળામાં ગતિ કરતા પદાર્થે કાપેલા ગતિપથની કુલ લંબાઈને અંતર અથવા તો ગતિપથ કહે છે। એના એકમની વાત કરી, એની સંજ્ઞાની વાત કરી અને સ્થાનાંતરની વાત કરી, તો સ્થાનાંતરની આપણી પાસે બે વ્યાખ્યાઓ છે, એમાંથી તમને જે અનુકૂળ લાગે, તમને જે સરળ લાગે એ વ્યાખ્યા છે એ તમારે યાદ રાખવાની છે। બંને યાદ રાખો તો પણ કંઈ વાંધો નથી, બરાબર। પરંતુ જ્યારે પરીક્ષાની અંદર, એક્ઝામની અંદર પૂછાય તો બે વ્યાખ્યાઓ છે લખવાની કોઈ આવશ્યકતા નથી, એક જ વ્યાખ્યા છે લખવાની છે કે આપેલા સમયગાળામાં ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં થતા ફેરફારને સ્થાનાંતર કહેવાય, અથવા તો પદાર્થના ગતિપથના પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીના લઘુત્તમ અંતરને પણ શું કહેવાય, સ્થાનાંતર તરીકે ઓળખવામાં આવે છે। તો હવે પછીના જે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સ્થાનાંતર છે એ શોધવા માટેનું સૂત્ર છે એ મેળવવાનું છે, એના વિશે વાત કરવાની છે અને એના કેટલાક ઉદાહરણો છે, જો પરીક્ષાની અંદર સ્થાનાંતર મેળવવા માટેના કેટલાક દાખલાઓ છે એ પણ પૂછાય છે, તો એના વિશે હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર વાત છે કરવાના છે। તો આ લેક્ચરની અંદર અહીં સુધી રાખીએ, ઓકે, થેન્ક યુ।